નમસ્કાર મિત્રો, ફાઇલ હેન્ડલિંગ પછી નેક્સ્ટ ટોપિક આપણો છે કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ્સ. હવે આર્ગ્યુમેન્ટ છે એ વર્ડથી તમે પરિચિત છો જ્યારે આપણે યુઝર ડિફાઇન ફંક્શન જોયા હતા ત્યારે. જ્યારે પણ આપણે ફંક્શનની ડેફિનેશન ડિક્લેરેશન કરતા ત્યારે વચમાં એક પેરામીટર પાસ કરતા, તો આ જ પેરામીટર કે આ જ આર્ગ્યુમેન્ટ બે એક જ છે, એ આપણે પાસ કરશું કે ને મેઇન ફંક્શનને. સી લેંગ્વેજનો કોઈ પણ પ્રોગ્રામ હોય તેની અંદર મેઇન ફંક્શન તો હોય, બટ જ્યારે પણ આપણે પ્રોગ્રામ બનાવ્યો છે ત્યારે મેઇનની અંદર કોઈ પેરામીટર પાસ કર્યા નતા, તો આપણે હવે એ પેરામીટર પાસ કરશું કે કઈ રીતે પાસ થશે, કઈ રીતે એનો યુઝ થશે. ઇન શોર્ટ સીએમડી કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ, કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ શું છે, કંઈ બહુ વધારે અઘરી વસ્તુ નથી. કોઈ પણ ડેટા આપણે પ્રોગ્રામને દેવો છે ક્યારે, જ્યારે પ્રોગ્રામ એક્ઝિક્યુટ થાય એની પહેલા. અત્યાર સુધી આપણે શું કરતા કે કોઈ પણ વેલ્યુ યુઝર પાસેથી ક્યારે લઈ શકીએ આપણે કે ભાઈ પ્રોગ્રામ ચાલુ થાય પછી, એની પહેલા કોઈ પ્રીડિફાઇન્ડ ડેટા આપણે મળતો નહીં. જે કંઈ પણ ડેટા મળતો એ બધો પ્રોગ્રામને એક્ઝિક્યુટ થાય એના બાદ જ આપણે મળતું. તો હવે આપણે શું કરવું છે કે મેઇન ફંક્શન જ્યારે કોલ થાય, સૌથી પહેલા મેઇન ફંક્શન કોલ થવાનું છે તો એ મેઇન ફંક્શન જ મેઇન ફંક્શનને જ આપણે કોઈને કોઈ આર્ગ્યુમેન્ટ અથવા પેરામીટર આપણે આપશું, એકચ્યુઅલ પેરામીટર. બરાબર. હવે એ ફંક્શન જ્યારે કોલ થાય ત્યારે આપણે તેને આપવું પડશે. જેમ કે તમે યુઝર ડિફાઇન ફંક્શનમાં આર્ગ્યુમેન્ટ્સ વાળા ફંક્શન બનાવ્યું, સેમ એ જ રીતે કંઈક મેઇન ફંક્શનને આપણે આર્ગ્યુમેન્ટ વાળું ફંક્શન બનાવશું અને આપણું કામ કરશું. તો આ છે સિમ્પલ કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ. તો એની બે આર્ગ્યુમેન્ટ, એક તો મેઇન ફંક્શનમાં આવશે અને એમાં બે પેરામીટર છે, એટલે મતલબ બે આર્ગ્યુમેન્ટ વર્ક કરશે. પહેલું છે આર્ગ્યુમેન્ટ કાઉન્ટ, કે કેટલા નંબર ઓફ આર્ગ્યુમેન્ટ તમે આપો છો, અને સેકન્ડ છે આર્ગ્યુમેન્ટ વેક્ટર, જે તમને રિટર્ન કરશે પોઇન્ટર સ્ટ્રિંગ, કે તમે જેટલા પણ પેરામીટર આપ્યા છે એ પેરામીટરમાં શું છે એ વસ્તુ તમને આર્ગ્યુમેન્ટ વેક્ટર આપશે, અને કેટલા વેક્ટર તમે આપ્યા છે એ કાઉન્ટ કરીને કોણ આપશે, આર્ગ્યુમેન્ટ કાઉન્ટ. અને આર્ગ્યુમેન્ટ વેક્ટર તમે જે આર્ગ્યુમેન્ટ આપી છે તે રિટર્ન કરશે. સેન્ટેક્સ આ રીતે થઈ શકે: ઇન્ટીજર મેઇન, ઇન્ટીજર આર્ગ્યુમેન્ટ સી. હવે અહીંયા ઇન્ટીજર છે મતલબ એ નંબર ઓફ ઇન્ટીજરમાં વેલ્યુ એ રિટર્ન તમને કરશે. પછી છે કેરેક્ટર, પોઇન્ટર, આર્ગ્યુમેન્ટ વેક્ટર અને એરે લીધો છે, મતલબ તમે નંબર ઓફ આર્ગ્યુમેન્ટ પણ આપી શકશો. અને આમાં બાય ડિફોલ્ટ એક આર્ગ્યુમેન્ટ તો હશે ને એ આર્ગ્યુમેન્ટ છે આપણી 0 નંબર ઉપર. એરે 0 થી સ્ટાર્ટ થાય છે તમને ખબર છે, તો 0 નંબરનું આર્ગ્યુમેન્ટ હશે જે તમારા પ્રોગ્રામનું નામ. સપોઝ કે હું 2 આર્ગ્યુમેન્ટ આપું તો ટોટલ આર્ગ્યુમેન્ટ કાઉન્ટમાં કેટલા આવશે, 3 રિટર્ન થશે. એનું કંઈ છે નહીં, એટલું જ છે. ઇન્ટીજર મેઇન, ઇન્ટીજર આર્ગ્યુમેન્ટ કેરેક્ટર, જે ઇન્ટીજર બનાવવાનું, અને કેરેક્ટર આર્ગ્યુમેન્ટ વેક્ટર, કે જેમાં આપણે કમાન્ડ આપશું. એક એક્ઝામ્પલ જોશો એટલે વધારે તમને આઈડિયા આવી જશે. મેઇન તો એ છે કે ધ ફર્સ્ટ એલિમેન્ટ આર્ગ્યુમેન્ટ 0 નેમ ઓફ ધ પ્રોગ્રામ. તમે કંઈ નહીં આપો તો પણ પ્રોગ્રામનું નામ તો ડિસ્પ્લે થશે. મતલબ તમે ક્યાં પણ કોડ લખી અને રન કરશો તો પ્રોગ્રામનું નામ રિટર્ન તો થશે જો ડિસ્પ્લે કરાવો તો. બરાબર. અને જો આર્ગ્યુમેન્ટ આપશો અને એને ડિસ્પ્લે કરાવી છે તો એ રીતે પણ ડિસ્પ્લે થશે. તો સિમ્પલ પ્રોગ્રામ છે. તો ચાલો આપણે કોડ બ્લોકમાં જ જતા રહીએ અને ત્યાં જ જોઈએ. તમને પહેલા પ્રોગ્રામ સમજાવી દઉં. ઇન્ટીજર મેઇન, ઇન્ટીજર આર્ગ્યુમેન્ટ કાઉન્ટ, જે કાઉન્ટ કરીને આપશે. ઇન્ટીજર આર્ગ્યુમેન્ટ વેક્ટર, કે જે તમે કેટલી આર્ગ્યુમેન્ટ આપો છો તે આની અંદર 0 1 2 3માં એઝ અ એરે સ્ટોર થશે. તો ફોર લૂપ હું ક્યાં સુધી ચલાવીશ કે જેટલી આર્ગ્યુમેન્ટ હશે ત્યાં સુધી. તો એટલીસ્ટ એક તો હોવાની જ છે જે તમારા પ્રોગ્રામનું નામ હશે. તો હું આને રન કરીશ તો મને કોણ આપશે, આર્ગ્યુમેન્ટ આઈમાં શું છે અત્યારે 0 પોઝિશન ઉપર શું છે અત્યારે, એક સ્ટ્રિંગ હશે. કઈ, પેલું તો ડી કઈને રિપ્રેઝન્ટ કરે છે, આઈ ને. આઈમાં આવશે 0 અને એસ રિપ્રેઝન્ટ કરે છે સ્ટ્રિંગને. હવે અહીંયા એસ શું કામ લખ્યો, કેમ કે કેરેક્ટરનો એરે બનાવ્યો છે આપણે, તો કેરેક્ટરનો એરે બનાવો એટલે સ્ટ્રિંગ બની જાય. તો આને હું રન કરીશ તો શું ડિસ્પ્લે થશે, તમારા પ્રોગ્રામનું નામ. પ્રોગ્રામનું નામ શું છે અહીંયા દેખાય જો 01_cmd. તો નંબર ઓફ આર્ગ્યુમેન્ટ કેટલી થઈ, નંબર ઓફ આર્ગ્યુમેન્ટ એક થઈ, જે આપણે અહીંયા ડિસ્પ્લે કર્યો. હવે એનું પોઝિશન શું છે, 0 ઉપર છે. બરાબર. નંબર ઓફ આર્ગ્યુમેન્ટ 1, એની આર્ગ્યુમેન્ટની પોઝિશન છે 0, એની પર શું છે તો કે આપણા પ્રોગ્રામનું નામ.
તો હવે મારે બીજા પેરામીટર કઈ રીતે આપવા, જે મારે એક કરતાં વધારે પેરામીટર આપવા છે. પહેલો પેરામીટર તો ફિક્સ છે ભાઈ, કે ભાઈ પ્રોગ્રામનું નામ હશે. તો બીજા કઈ રીતે આપવા, તો કે આ પ્રોગ્રામને તો પહેલા તમારે કમ્પાઇલને એકવાર રન કરી લેવો, એટલે તમારે exe નામની એક ફાઇલ જ્યાં પણ તમે સેવ કરી હશે ત્યાં બની જશે. મારા કેસમાં અહીંયા છે, તો આર્યુ cmd .exe નામની મારી આ પ્રોગ્રામનું નામ છે, એ બની ગઈ છે ફાઇલ. હવે આને હું રન કરીશ. હવે રન કઈ રીતે કરીશ, કમાન્ડ લાઈન થ્રુ કરીશ. એટલા માટે હું ક્યાં આવી જઈશ, cmd માં આવી જઈશ. Ctrl+R cmd ટાઈપ કરશો એટલે કમાન્ડ લાઈનમાં તમે આવી જશો. પછી તમારે એ ફોલ્ડર સુધી તમારે પહોંચવું પડશે. હવે ફોલ્ડર સુધી પહોંચવા માટે તમારે એ ફોલ્ડરને ઓપન કરવું પડશે. તો ઓપન કરવા માટે પહેલાં તો આપણે જોઈ લઈએ કે ક્યાં ક્યાં ફોલ્ડર છે. તો dir કરો ને, તો dir રિપ્રેઝન્ટ ડિરેક્ટરી. હવે આપણે ફોલ્ડર કહીએ છીએ, બટ cmdની ભાષામાં ફોલ્ડરને ડિરેક્ટરી કહેવાય. તો આપણું ડિરેક્ટરી છે અત્યારે કરંટ ડેસ્કટોપ ઉપર. તો હું કઈ ઓપન કરીશ, હવે ઓપન કરવા માટે છે cd. બસ અત્યારે યાદ રાખો, કોઈ પણ ફોલ્ડર કે ડિરેક્ટરી ઓપન કરવા માટે cd નામનું ફંક્શન કમાન્ડ યુઝ થાય. cd ડેસ્કટોપ, બરાબર, એટલે ફોલ્ડર મારું ઓપન થઈ ગયું. એની અંદર શું છે જોવા હોય તો વળી પાછું કરું ડિરેક્ટરી dir, એટલે એની અંદર ફોલ્ડર છે આપણું ડેસ્કટોપ ઉપર c સ્પેસ yt, એટલે વળી પાછું કરીશ cd c સ્પેસ yt, એટલે એની અંદર આવી ગયો. હવે એની અંદર હું ઓપન કરીશ dir, તો એની અંદર જેટલી પણ ફાઇલ છે એ બધી તમને અહીંયા જોવા મળશે. તો સૌથી પહેલી ફાઇલ આપણી છે cmd.c, જે આપણે પ્રોગ્રામની ફાઇલ છે, અને એને કમ્પાઇલ કરશો એટલે આ ફાઇલ બને. તો હું સીધી ફાઇલ કઈ ઓપન કરીશ, આ ફાઇલ ઓપન કરીશ. હવે એને cmd, કેમ કે એને ઓપન કરવાની ફોલ્ડર નથી, તો આપણે cd લખવાની હવે જરૂર નથી. 01_cmd.exe, બરાબર. આને રન કરશો એટલે બાય ડિફોલ્ટ ઓલો જે પ્રોગ્રામ રન થયો તો સેમ એના જેવું આઉટપુટ આવશે. ફરીથી લખશું, અને પહેલા લખું 1, પછી બીજી આર્ગ્યુમેન્ટ 2 3 4 5. આઈ હોપ તમને દેખાતું હશે કઈ રીતે થાય છે. પહેલી આર્ગ્યુમેન્ટ 1 2 3, પહેલી આર્ગ્યુમેન્ટ 1 સ્પેસ, પછી બીજી આર્ગ્યુમેન્ટ, પછી 3 આર્ગ્યુમેન્ટ 4 અને 5. અને રન કરીશ તો શું થશે, એન્ટર લગાવું. ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ 0 ઉપર હશે, જે પ્રોગ્રામનું નામ આવી ગયું, ઓકે. પછી ફર્સ્ટ સેકન્ડ આર્ગ્યુમેન્ટ જેની પોઝિશન 1 ઉપર હશે, 1 2 3 4 5. હવે આ આર્ગ્યુમેન્ટ સાથે તમે કંઈ પણ એડિશન, મલ્ટિપ્લિકેશન, ડિવાઇડ, વોટેવર જે કરવું હોય કંઈક કરી શકશો. તો ચાલો આપણે કંઈક એવો એડિશનનો જ પ્રોગ્રામ જોઈ લઈએ. એડિશનનો પ્રોગ્રામ આપણે ટાઈપ કરવા ના બેસાય, ચેટ જીપીટી પાસે જતું રહેવાય, અને આપણે કહેવાય કે ભાઈ મેક એડ ટુ નંબર્સ વિથ કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ્સ. ઓકે, તો આટલું સર્ચ કરશું ઇન સી લેંગ્વેજ, તો એવું પડશે ને, એટલે એક સારો એવો કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટનો પ્રોગ્રામ તમને આપી દેશે. અને એ જે આપણે કોપી કરશું, કમાન્ડ કોડ બ્લોક્સમાં ગયા, સેવ 01, હવે 011 કરશું cmd.c. હવે આ પ્રોગ્રામ શું કહે છે, હવે stdlib નામની એરર ફાઇલ છે, એ આપણે ફંક્શન યુઝ કરશું atoi. હવે આ ફંક્શન તમને હજી શાયદ નહીં આવ્યો હોય, પણ અત્યારે એટલું યાદ રાખો, atoi શું કરશે, સ્ટ્રિંગમાંથી ઇન્ટીજરમાં એ કન્વર્ટ કરવાનું કામ કરશે. ઓકે, તો આર્ગ્યુમેન્ટ 3 યુઝેસ નંબર, કે ભાઈ ચેક ઇફ ધ કરેક્ટ નંબર ઓફ આર્ગ્યુમેન્ટ આર પ્રોવાઇડેડ, એ ચેક કરશે, ના હોય તો બહાર જતો રહેશે, બરાબર. પછી બે વેરિયેબલ લીધા, num1 અને num2. atoi શું કરશે ફંક્શન, કે ભાઈ આર્ગ્યુમેન્ટ તમારી સ્ટ્રિંગમાં હશે એને કન્વર્ટ કરશે કે એની અંદર સ્ટ્રિંગ ટુ ઇન્ટીજર્સ. તો 1 અહીંયા કોઈ પણ નંબર આપણે એમના કમાન્ડમાં આપશું, એવો નંબર 1 માં જશે, num2 માં બીજું આર્ગ્યુમેન્ટ જશે, અને પછી બંનેનો એડિશન કરીને આપણે ડિસ્પ્લે કરાવશું. તો ચાલો પહેલાં તો આને આપણે ખાલી કમ્પાઇલ કરી લઈએ, એટલે કોઈ એરર છે કે નહીં તે સમજાય. ચાલો, પ્રોગ્રામનું નામ તો ડિસ્પ્લે થઈ ગયું છે, પ્રોગ્રામ એક્ઝિક્યુટ બરાબર થઈ ગયું છે. પ્રોગ્રામનું નામ શું છે, 011 cmd. એટલે આપણે વળી પાછા કમાન્ડ લાઇનમાં આવશું. કમાન્ડ લાઇન ક્યાં ગઈ, બંધ કરી નાખ્યું, તો ઓપન કરશું વિન્ડોઝ r cmd cd. પહેલાં તો ડિરેક્ટરી જોઈ લેવાની, એટલે કંઈ વાંધો ના આવે. પછી cd ડેસ્કટોપ, પછી cd c સ્પેસ yt, એની અંદર પ્રોગ્રામ છે આપણો
exe બેની છે કે નહીં એ જોઈ લઈ. 011cmd.exe ઓકે બની ગયું છે. તો 011_cmd.exe 10 20 તો 10 sum of 10 and 20 is 30 આવી ગયું. હવે આ પ્રોગ્રામ આ કમાન્ડ આપણે ક્યારે આપ્યું અને આર્ગ્યુમેન્ટ ક્યારે આપ્યું આપણે મેઇન ફંક્શન રન થયું એની પહેલાં. તો આ જ છે સિમ્પલ કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટમાં, કંઈ બહુ અઘરું નથી. જો તમને યુઝર ડિફાઇન ફંક્શન આવડતું હોય તો આ આવડી જાય. અને આની અંદર એક ફંક્શન જે પ્રી ડિફાઇન atoi જેનું કામ છે તમે જે 10 ને 20 મેં લખ્યું હતું એ કયા ટાઈપનું હતું, ઇન્ટીજર ટાઈપનું નહોતું. અહીંયા જે મેં 10 ને 20 લખ્યું હોય તમને દેખાય છે ઇન્ટીજર, બટ એ ટ્રીટ શું કરશે, ઓલવેઝ સ્ટ્રિંગ જ ટ્રીટ કરશે. તો એને કન્વર્ટ કરવા માટે આપણે atoi નામનું પ્રી ડિફાઇન ફંક્શન યુઝ કર્યું. એટલે આર્ગ્યુમેન્ટ 1 માં 10 હશે અને આર્ગ્યુમેન્ટ 2 માં 20 હશે. તો num1 માં 10 અને num2 માં 20 આવી અને બંનેનું એડિશન આપણે કરી નાખ્યું. તો આ છે કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ, સાવ સિમ્પલ છે. તો મળીશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. હવે વિચારું છું કે જે ફાઇલ હેન્ડલિંગના આપણે ફંક્શન જોયું તો એફ ઓપન, એફ ક્લોઝ, આ બધા ફંક્શન જોયા હતા. તો બીજા જે ફંક્શન છે પર્ટિક્યુલર સિંગલ, એના માટે અલગ અલગ એક સિંગલ વિડીયો, એક સિંગલ ફંક્શનના વિડીયો આપણે ફટાફટ બનાવશું અને એ પણ આપણે ફટાફટ કામ પૂરું કરશું. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.